કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ તથા બહેનો? તમે બધા મજામાં જશો ને મજામાં જ રહેવાનું. તો આજનો છે વિડીયો નંબર 32 માનવ ગરિમા યોજના વિશેની માહિતી. કઈ છે યોજના? માનવ ગરિમા યોજના. આનો ઉદ્દેશ શું છે તેના બધે આપણે માહિતી મેળવવાની છે. તો મિત્રો, તમે એમાં ચેમાં પહેલી વખત આવ્યો, નીચે એક લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન હશે. સબસ્ક્રાઇબર તો ફ્રી છે અને બાજુમાં નાનો તો બેલ હશે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી અમારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. શું ટોપિક છે? માનવ ગરિમા યોજના. યોજનાનો ઉદ્દેશ શું છે? અનુસૂચિત જનજાતિના ઇસમો સ્વરોજગારી મેળવી શકે. યોજના અન્વયે તેઓને ટૂલ કિટ યોજારો આપવામાં આવે છે. તેમાં પાત્રતા ધોરણો કેવા છે તેની અંદર કન્ડિશન તો છે. કેવી કન્ડિશન છે? આ ધોરણો માટે અનુસૂચિત જનજાતિના ઈસમ કુટુંબની વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તારોમાં 47,000 અને શહેરી વિસ્તારમાં 68,000 રહેશે. યોજનાનો ફાયદો શું છે? તેની અંદર અનુસૂચિત જનજાતિના લોકોને વિવિધ પ્રકારના વ્યવસાય માટે ગામોની ગ્રીમિકો ગાંધીનગર દ્વારા ડોલ કિટ યોજાર આપવામાં આવે છે. તેમની પ્રક્રિયા શું છે? તેની અંદર જિલ્લાના મદદનીશ કમિશનરશ્રીની આદિજાતિ વિકાસની કચેરીમાં નિયત નમૂનામાં દસ્તાવેજો પુરાવાના સહિતની અરજી રજૂ કરવાની હોય છે અને આ દસ્તાવેજોના આધારે નિયત અનુસાર મળવાપાત્ર લાભાર્થીઓને ટૂલ કિટ્સ આપવામાં આવે છે. કેવો લાગ્યો મિત્રો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.